હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું બાળકોની ફેવરેટ મેંગો ફ્રૂટી, જેને આજે આપણે કેરીનો યુઝ કર્યા વગર બનાવવાના છે, તો પણ એ પીવામાં બિલકુલ ઓરિજિનલ ફ્રૂટી જેવી જ લાગે છે. ઓરિજિનલ કરતાં પણ ઘણી વધારે સારી તમે કહી શકો છો. જ્યારે તમે ઘરે એકવાર આ ફ્રૂટી બનાવીને પીશો તો એના વખાણ કરતાં નહીં થાકો, આ એટલી ટેસ્ટી છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કર્યા વગર જ એક સોસપેન મૂકીશું ગેસ ઉપર. એમાં આપણે 2 કપ એટલે કે 400 ml જેટલું પાણી એડ કરવાનું છે. તો આ જ પાણીમાંથી થોડું પાણી અહીંયા મેં કપમાં રહેવા દીધું છે. એની અંદર હવે આપણે 1 ટેબલસ્પૂન જેટલો મેંગો ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર એડ કરી દઈએ. અહીંયા મેં મેંગો ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધો છે. તમે ચાહો તો એની જગ્યાએ વેનીલા ફ્લેવરનો પણ કસ્ટર્ડ પાવડર લઈ શકો છો. પણ મેંગો ફ્રૂટી છે તો બની શકે તો આની અંદર મેંગો ફ્લેવરનો જ કસ્ટર્ડ પાવડર લેવો. તો જો તમારી પાસે કોઈ પણ કસ્ટર્ડ પાવડર ના હોય તો તમે આમાં 1 ટેબલસ્પૂન જેટલો કોર્નફ્લોર પણ લઈ શકો છો. તો સરસ એને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. જો તમે ડાયરેક્ટ જ એને પાણીમાં એડ કરી દેશો તો એની અંદર ગાંઠ પડી જશે. એટલે આ રીતે થોડા પાણીમાં સ્લરી બનાવીને એડ કરીને જ આપણે એને ઉમેરીશું. હવે એની અંદર આપણે અડધો કપ જેટલી ગ્રામમાં 100 ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. અને અત્યાર સુધી ગેસ બંધ હતો તો હવે જે ગેસની ફ્લેમ છે આપણે ચાલુ કરી દઈએ. હવે સતત આપણે આને હલાવતા રહીને ધીમા તાપે 2 થી 3 મિનિટ માટે કૂક કરવાનું છે. 2-3 મિનિટથી વધારે બિલકુલ પણ આને આપણે કૂક નથી કરવાનું. 2-3 મિનિટ કૂક કરશું એટલામાં જ આપણી ખાંડ પણ ઓગળી જશે અને આની અંદર ગાંઠ પણ નહીં પડે અને જે થોડું મિશ્રણ છે એ પણ આપણું ગાઢું થઈ જશે. તો 2 થી 3 મિનિટ ધીમા તાપે આ મિશ્રણને હલાવ્યા પછી તમે જોશો તો ખાંડ પણ સરસ ઓગળી ગઈ છે અને એનો જે કલર છે એ પણ થોડો આ રીતે બદલાઈ જશે, ડાર્ક થઈ જશે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ મિશ્રણને ટોટલી આપણે ઠંડુ થવા દઈશું. તો હવે આ મિશ્રણ આપણું ટોટલી ઠંડુ થઈ ગયું છે, રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તો હવે એની અંદર આપણે સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાનું છે. તો એ જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ છે મેંગોનું ટેંગ. તો કેરી યુઝ કર્યા વગર જ આપણે આજે આ મેંગો ફ્રૂટી બનાવીએ છીએ. તો આ જે ટેંગ પાવડર છે એ જ આપણી ફ્રૂટીને અસલી બજાર જેવો સ્વાદ આપશે. તો આને આપણે કાતરથી આ રીતે કટ કરી લઈએ અને જે મેઝરિંગ સ્પૂનનું ટેબલ સ્પૂન છે એનાથી જ માપીને આપણે 2.5 ટેબલ સ્પૂન જેટલું એટલે કે 2.5 ટેબલ સ્પૂન જેટલો ટેંગ પાવડર એડ કરવાનો છે. અત્યારે મેં અહીંયા 30 રૂપિયાનું એક પેકેટ લીધું છે. આપણે આખું પણ એડ નથી કરવાનું. આટલી ક્વોન્ટિટીમાં 2.5 ટેબલ સ્પૂન જેટલો જ પાવડર આપણે એડ કરવાનો છે, એટલો જ ઇનફ છે. તો બરાબર આપણે આને ચમચીથી મિક્સ કરી લઈએ. તમે જોઈ શકશો કે ટેંગ પાવડર એડ કર્યા પછી આપણું મિશ્રણ ગાઢું પણ થઈ ગયું છે અને ફરીથી એનો જે કલર છે બદલાઈને લાઇટ થઈ ગયો છે. તો હવે એની અંદર આપણે એડ કરવાનું છે 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલું મેંગો એસેન્સ. અહીંયા એસેન્સ એડ કરવું ટોટલી ઓપ્શનલ છે. જો તમારી પાસે હોય તો જ એડ કરવું, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો હવે ફરીથી આપણે એને ચમચીથી મિક્સ કરી લઈએ. ટેંગ પાવડર એડ કર્યા પછી કન્સિસ્ટન્સી પણ એની ઘડી ગાઢી થઈ ગઈ છે. તો અડધો કપ જેટલું એટલે કે 100 ml જેટલું એમાં મેં પાણી પણ એડ કર્યું છે. કારણ કે આ ફ્રૂટી છે તો તમને બધાને જ ખબર હશે કે માઝા કે સ્લાઇસ જેટલી ગાઢી નથી હોતી. તો હવે એની અંદર આપણે એડ કરીશું 5 ચમચી જેટલા એટલે કે 1/4 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ. આનાથી ફ્રૂટીમાં ખટાશ આવશે. જે ઓરિજિનલ ફ્રૂટીમાં હોય છે એવો જ ખાટો મીઠો સ્વાદ લીંબુના ફૂલથી આવશે. જો તમે લીંબુના ફૂલ નહીં ઉમેરો તો ફ્રૂટીનો સ્વાદ ફક્ત મીઠો જ આવશે. તો ચાખી લીધા પછી મને થોડા લીંબુના ફૂલ ઓછા લાગ્યા, ખટાશ ઓછી લાગી. તો ફરીથી 5 ચમચી લીંબુના ફૂલ અને અડધો કપ પાણી પણ મેં એમાં એડ કર્યું છે. ધ્યાન રાખવું કે આની અંદર લીંબુના ફૂલનો જ યુઝ કરવાનો છે. જો તમે એની જગ્યાએ લીંબુના રસનો યુઝ કરશો તો ફ્રૂટીમાં થોડી કડવાશ આવશે. એટલે લીંબુના જ ફૂલ યુઝ કરવા એ પ્રિઝર્વેટિવનું પણ કામ કરશે. તો ફ્રીજમાં તમે આ ફ્રૂટીને 10 થી 12 દિવસ સ્ટોર પણ કરી શકો છો. તો સરસ લીંબુના ફૂલ મિક્સ થાય ત્યાં સુધી એને આપણે 1 મિનિટ માટે મિક્સ કરી લીધું છે. હવે આ ફ્રૂટીને ઠંડી કરવા માટે આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને એની ઉપર આપણે એક જાળીવાળું વાસણ ઢાંકીને 2 થી 3 કલાક માટે એને ફ્રીજમાં મૂકી દઈશું. જાળી ઢાંકીશું તો જલ્દી એ ઠંડુ થઈ જશે. તો 2 થી 3 કલાક ફ્રીજમાં રાખ્યા પછી આપણી જે ફ્રૂટી છે એ એકદમ ટોટલી ઠંડી થઈ ગઈ છે. પીવામાં પણ એકદમ ટેસ્ટી છે. ભૂલ્યા વગર તમે પણ આ રેસીપી એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. બીજી વાર તમે ક્યારે પણ બજારથી ફ્રૂટી ખરીદીને લઈ લાવો એની ગેરંટી હું આપું છું. તો બંને ગ્લાસની અંદર આપણે 2-2 બરફના ટુકડા એડ કરીને આ ફ્રૂટીને સર્વ કરી લઈએ. જો તમે આ રીતે કેરીનો યુઝ કર્યા વગર આ ફ્રૂટી બનાવીને મહેમાનોને પણ પીવા આપશો તો કોઈને પણ ખબર નહીં પડે કે તમે આને ઘરે બનાવી છે. આટલી ક્વોન્ટિટીમાં 20 રૂપિયાવાળી 2 બોટલ ફ્રૂટી બનીને તૈયાર થઈ છે. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા.